હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી વડા. એકદમ નવી જ રીતે વડાનો લોટ બાંધીને ક્રિસ્પી અને ફૂલેલા બનાવીશું. અને તમે પહેલી વખત બનાવશો ને તો પણ એકદમ પરફેક્ટ બનશે. તેવા બનાવવા સહેલા છે. તો ચલો મારી સાથે ફરાળી વડા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા સુપર ટેસ્ટી ફરાળી વડા બનાવવા માટે અડધો કપ મોરૈયો લઈશું. મોરૈયાને 2-3 પાણીથી સારી રીતના ધોઈ લઈશું. કોઈ કચરો હોય તો તે અલગ થઈ જાય. ધોયેલા મોરૈયાને કુકરમાં લઈને વડાને બાઇડિંગ લઈ આવવા માટે એક મોટી સાઈઝના બટેટાને આ રીતના મીડિયમ સાઈઝના ટુકડા કરીને લેવાના. જો મોટું બટેટું ના હોય તો નાની સાઈઝના 2 બટેટા લેવાના. મોરૈયો અને બટેટાને બાફવા માટે 1 કપ પાણી લઈશું. તમે જેટલો મોરૈયો લ્યો તેનાથી ડબલ પાણી લેવાનું. એટલે કે તમે જે વાટકીથી મોરૈયો લીધો હોય તેનું ડબલ પાણી લેવાનું. તેમાં અડધી ચમચી સિંધવ મીઠું ઉમેરીને સારી રીતના મિક્સ કરીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કુકરને 2 વિસલ કરી લઈશું. વધારે વિસલ નથી કરવાની, 2 જ કરવાની છે. 2 વિસલ પૂરી થાય પછી પ્રેશર તેની જાતે પૂરું થાય પછી જ કુકર ખોલવાનું. પછી મોરૈયાને ચેક કરીશું તો તમે જોઈ શકો છો એકદમ સરસ બટેટા અને મોરૈયો બફાઈ ગયા છે. આ રીતે હાથમાં મેશ કરીએ તો એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે. તો હવે આ બાફેલા બટેટા અને મોરૈયાને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. અને તમે જોઈ શકો છો તળિયે બિલકુલ ચોટ્યો પણ નથી. અને મોરૈયો ગરમ હોય ત્યાં જ બટેટાને મેશ કરતા જઈશું અને મોરૈયા સાથે મિક્સ કરતા જઈશું. અને આ રીતના ફેલાવી દેશું એટલે તેમાંથી વરાળ નીકળી જાય. હવે 10 મિનિટ આને ઠંડુ થવા દઈશું. 10 મિનિટ જેવો સમય થયો છે તો હાથથી ચેક કરીએ તેટલો તે ઠંડો થઈ ગયો છે. હવે તેમાં મસાલા કરી લઈએ. 2 મીડિયમ તીખા બારીક સમારેલા લીલા મરચાં, 1 ઇંચ આદુના ટુકડાનું છીણ. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. અડધી ટીસ્પૂન મરી પાવડર, અડધી ટીસ્પૂન જીરું, 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું. જો તમે ઉપવાસમાં તલ ના ખાતા હો તો તેને સ્કીપ કરી દેજો. વડાનો ખાટો મીઠો સ્વાદ લઈ આવવા માટે 1 ટીસ્પૂન ખાંડ, અડધા લીંબુનો રસ, થોડા ફ્રેશ સમારેલા ધાણા ભાજી અને છેલ્લે 1/4 કપ શેકેલા શેંગદાણાનો અધકચરો ભૂકો ઉમેરીને તેલવાળો હાથ કરીને સારી રીતના હળવે હાથે મિક્સ કરી લઈએ. જો તમને મિશ્રણ થોડું ઢીલું લાગતું હોય તો તેમાં કોઈ પણ ફરાળી લોટ 1-2 ચમચી ઉમેરીને પરફેક્ટ બનાવી લેજો. ફરાળી લોટમાં સિંગોડાનો લોટ, રાજગરાનો લોટ કે તપકીનો લોટ ગમે તે લઈ શકો છો. બધા જ મસાલા સારી રીતના મિક્સ થાય પછી તેના લુવા વાળી લઈશું. પહેલા હાથ ઉપર થોડું તેલ લગાવીને રાઉન્ડ શેપ આપીને તેને હલકા હાથે પ્રેસ કરીશું. તો તમે જુઓ એકદમ સરસ વડું તૈયાર થઈ ગયું છે.
વડાને એકદમ દેખાવ અને વધારે ટેસ્ટી બનાવવા માટે થોડા સફેદ તલને બંને બાજુ લગાવી દઈશું. તલ તમારે ના લગાવવા હોય તો સ્કીપ કરી દેજો. તલ લગાવીને બંને હથેળીની વચ્ચે આ રીતના વાળવાનું, એટલે વડું સરસ રીતના ફૂલશે. તો આ રીતના વડું કિનારીએથી થોડું પતલું અને સેન્ટરથી થોડું જાડું રહે. આ રીતના વડાને વાળશો એટલે વડા સરસ રીતના ફૂલીને દડા જેવા થશે. તો આ રીતના બધા જ વડાને વાળીને તૈયાર કરીશું. વડા તૈયાર થઈ ગયા છે. તો આ વડાને એક વખત બનાવીને ફ્રીજમાં 2 દિવસ સ્ટોર પણ કરી શકો છો. જ્યારે પણ તમને ગરમ ગરમ વડા ખાવાનું મન થાય તો ફટાફટ થોડી વાર વડાને બહાર રાખીને ફ્રાય કરીને ખાઈ શકાય. વડાને તળવા માટે મેં પહેલા તેલ ગરમ મૂકી દીધું હતું. તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરી લઈએ. તો તમે જુઓ ધીરે ધીરે ઉપર આવે છે અને નાના નાના બબલ્સ આવે છે. બસ આવું મીડિયમ ગરમ તેલ કરવાનું છે. વડાને જ્યારે તમે તેલમાં તળો ત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની. ગેસની હાઈ ફ્લેમ ઉપર થોડી વાર વડાને રહેવા દઈશું. પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું, એટલે આપણા તેલનું ટેમ્પરેચર ડાઉન ના થાય અને વડા બિલકુલ તેલ પણ ના પીવે અને એકદમ સરસ ક્રિસ્પી બને. વડાને તેલમાં ઉમેર્યા પછી 2 મિનિટ વડાને બિલકુલ નહીં હલાવવાના. 2 મિનિટ પછી વડાની સાઈડ ચેન્જ કરીશું. હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. તો છે ને બાકી ફરાળી વડા બનાવવા એકદમ સહેલા. તો તમે જરૂર એક વખત ટ્રાય કરજો. ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. વડાને તળાતા 7 મિનિટ જેવો સમય થયો છે. વડા સરસ ફૂલી પણ ગયા છે અને ગોલ્ડન બ્રાઉન કલર પણ આવી ગયો છે. તો તેને ઝારામાં લઈ લઈશું, એટલે વધારાનું તેલ બધું નીતરી જશે. પછી તેને પ્લેટમાં લઈ લઈશું. છે ને એકદમ સરસ ક્રિસ્પી અને બિલકુલ તેલ વગરના, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા. બીજા વડા પણ આપણા તળાઈ ગયા છે. તો તેને પણ આપણે ઝારામાં લઈ લઈશું. હવે વડા સાથે સર્વ કરવા માટે દહીંની ચટણી ફટાફટ બનાવી લઈએ. તો તેના માટે અડધો કપ મોળું દહીં લીધું છે. તેમાં 2 ટેબલસ્પૂન શેકેલા શિંગદાણાનો પાવડર, 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, થોડા સમારેલા ફ્રેશ ધાણા ભાજી, સ્વાદ અનુસાર સિંધવ મીઠું, 1 ટીસ્પૂન ખાંડ અને 1/4 ટીસ્પૂન મરી પાવડર ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો તૈયાર છે ટેસ્ટી એવી ચટણી. તો ચટણી સાથે ગરમ ગરમ વડાને સર્વ કરીશું. તો એકદમ ક્રિસ્પી અને ફૂલેલા ફૂલેલા વડા તૈયાર છે. આ વડાને તમે ગરમા ગરમ સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. હું તમને વડાનું ટેક્સચર બતાવું, કેટલા સરસ બન્યા છે. બહારથી ક્રિસ્પી અને ખાવામાં સુપર ટેસ્ટી. તો આ ફરાળી વડાની જરૂર એક વખત ટ્રાય કરજો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.